હાલો, આજ હું તમારી માટે લાવ્યો છે એસી ડીસી ગ્લોબ છે, હેલોનેક્સ કંપનીનો છે. એ પૂરી તરહ છે બંધ છે, તે આપણે ખોલીને જોઈ શકશું. એમાં શું ખરાબી છે તે માટે આપણે આને વિડીયો બનાવવામાં આવ્યો કે તમે પણ ઘર બેઠા આ ગ્લોબ રિપેર કરી શકો તે માટે પણ છે. આપણે ડિફ્યુઝર છે, ટેસ્टर द्वारा આપણે ઉપલો डिफ्यूजर खोल नाख्યું। जो हमारी चैनल आपको पसंद आए और लाइक सब्सक्राइब करिए। अलग अलग आपने वीडियो आ રીતના आपने મળી શકે તે માટે આપણે 3.7 વોલ્ટની બેટરી છે, 3.7 પ્લસની છે, આમાં એમએક્સ છે। આપણે આ સર્કિટ દ્વારા આને અલગ કરી દઈશું રિપેર કરવા માટે। આપણે બે ગ્લોબ બંધ છે, એસી ડીસીમાં એ કંઈ પણ નથી ચાલુ થતા તે માટેનું આપણે આમાં પ્રશ્ન છે। કાઉન્ટર મીટર આપણે ઓમમાં રાખી દઈશું, ઓમ કનેક્શનમાં રાખશું। તે હવે આપણે આનું મેઇન પ્રોબ્લેમ પહેલાંથી એસી ડીસીનું કનેક્શન છે, તે કનેક્શન ક્યાં છે તે આપણે આમાં જોઈશું। તે કનેક્શન આપણે આમાં અહીંથી ત્યાં સુધી પ્લસ જાય તેમનો એરા દ્વારા આપણે આમાં જોઈ શકો છો આપણને કઈ રીતનું છે। હવે આપણે આ પહેલા પ્રોબ્લેમ તો આપણે ફ્યુઝની છે, ફ્યુઝ અને એમઓવી છે, બે આપણે જોઈ શકો છો બ્લાસ્ટ થઈ ગઈ છે હાઈ વોલ્ટેજના કારણે। આપણે આમાં કઈ રીતની છે પ્રોબ્લેમ તે આપણે આમાં સોલ્વ કરીશું। આપણે આમાં રિપેરિંગ કઈ રીતના થાય તે પણ આપનો પ્રશ્ન છે। નવા પણ આપને જોવા મળશે, ગ્લોબ પણ આપને તૈયાર કરી દઈશું તે માટેનો આપણે આ પૂરું થઈ ગયું જોઈ શકો છો। ફ્યુઝ કનેક્શન ઉડી ગયું છે, મલ્ટીમીટરમાં કોઈ રીડિંગ બતાવતું તે છે ને આપણે એક એમઓવી છે બ્લાસ્ટ થઈ ગઈ, એમઓવી પણ આપણે કાઢી બહાર ચેક કરશું, પણ એમઓવી પણ આપણે બહાર કાઢ્યું। આ આપણે હાઈ વોલ્ટેજના કારણે થઈ શકે છે, 400 થી 450 વોલ્ટેજમાં આ વસ્તુ ખરાબ થઈ શકે છે। આ એમઓવી બી બ્લાસ્ટ થઈ ગઈ છે। હવે આપણે આમાં સોલ્ડર દ્વારા સાફ કરી નવી એમઓવી અને ફ્યુઝ લગાડી શકશું, તે પણ આપણે આમાં ચેક। હવે આપણે આ બેટરી કનેક્શન લગાવી દીધે છે। હવે એમઓવી અને ફ્યુઝ કનેક્શન બે જોડવાના છે, ખ્યાલ આપણને આવી જશે। આપણે હવે આમાં એમઓવી લગાવી દઈશું। એ ઓલા થેલીમાં નીકળે છોકરાએ નાખી કનેક્શન છે એસીનું, કૂતરામાં એસીની લાઈન થોડા કૂતરા ખાય આગળ પેલા આ પ્રશ્ન આપણે સોલ્વ કરી વળશું। આપણી પાસે એમઓવી અને ફ્યુઝ છે, બે આપણે લગાવી દીધું। આ 1 કિલો ઓમનું છે ને આ આપણે એમઓવી છે 517 નંબર। આપણે થઈ જશે માત્ર 40। આપણે આમાં લગાવી દીધું છે। હવે આને સોલ્ડર દ્વારા આપણે સોલ્ડિંગ કરી દઈશું। માત્ર આપણે 30 થી 40 રૂપિયામાં આપણે આ કમ્પ્લેટ ગ્લોબ થઈ જાય। 350ની કિંમતવાળો હાઈ વોલ્ટના કારણે ઉડી ગયો છે આ। હવે આપણે આને સોલ્ડર લગાડી દઈશું। આપણે ચારેય ચેનલને આપણે સોલ્ડિંગ કરી દેવાની છે अच्छी
तरह से कोई जोंट भेगा न થઈ જાય તેની પણ ખાસ કાળજી રાખવાની રહેશે। આપને અવારનવાર આવા વિડીયો મળતા રહેશે તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીએ और લાઈક કરીએ। અને આપને ગ્લોબ લગતી કોઈ પણ પ્રશ્ન હોય કે વસ્તુ જોતી હોય તોય પણ તમને મળી શકશે। નીચે આપણા ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર છે, નંબર દ્વારા કોન્ટેક્ટ કરી આપને કુરિયરમાં દેવામાં આવશે। આ આપણે ફ્યુઝ હવે આપણે એમઓવીને પણ સોલ્ડર કરી દઈશું। ફ્યુઝ કમ્પ્લીટ થઈ ગયો આપણો। હવે આ એમઓવી પણ આપણે अच्छी तरह से લગાડી દઈશું। अच्छी तरह से સોલ્ડર કરવાનું, કોઈ ટાંકો વીક કે ના રહે તે માટે આપને નવા પણ ગ્લોબ મળી શકશે એસીડીસી। તે માટે પણ અમને અમારા નીચે નંબર પર સંપર્ક કરી શકો છો। અમારા આગલા આ આપણે એસીમાં લગાડશું। હવે ચેક કરી દઈશું કેમ આપણે ગ્લોબ કમ્પ્લીટ થઈ ગયો છે। માત્ર 40 રૂપિયામાં આ આપણો એસીમાં ચાલુ થઈ ગયો છે। હવે આપણે આને ડીસીમાં ચેક કરીશું, ડીસીમાં પણ ચાલે છે કે નહીં તે પણ આપણે રિઝલ્ટ જોઈશું। હોલ્ડર કાઢ્યા પછી પણ આ ડીસીમાં કમ્પ્લીટ છે, તે પણ રેડી છે। આ આપણો ગ્લોબ કમ્પ્લીટ થઈ ચૂક્યો છે। હવે આપણે આને अच्छी तरह से બોડીમાં ફિટ કરી દઈશું। આ બેટરી છે। હવે આપણે આના લેગ કાપી નાખશું, વધારાના પણ આપણે હટાવી દઈશું। આ આપણા લેગ કમ્પ્લીટ થઈ ગયા છે। આ ફ્યુઝ આપણે એમઓવી અને ફ્યુઝ બેની ચેન્જ કરી નાખ્યા એટલે આપણો ગ્લોબ કમ્પ્લીટ થઈ ગયો માત્ર 40 રૂપિયામાં। હવે આપણે આને બેટરી अच्छी तरह से તૈયારી દઈશું। બેટરીની સાથે આપણે એક સાથે ટચ ન થાય તે માટે પણ કાગળ મૂકી દઈશું। બેટરી સાથે કોઈ પણ ટચ કે એલર્ટ ન થાય તે માટે પણ આને કમ્પ્લીટ કરી દઈશું। આ આપણો એસીડીસી ગ્લોબ માત્ર 40માં જ કમ્પ્લીટ થઈ ગયો છે, તે પણ રેડી થઈ ગયો। હવે આપણે આના ડિફ્યુઝર કમ્પ્લીટ કરી દઈશું। આ આપણું કમ્પ્લીટ છે। હવે આપણે एसी में चेक करती पूरी तरह से कंप्लीट हो गया। हमारी चैनल लाइक सब्सक्राइब करिए और शेयर करिए। कोई भी कंपाउंड चाहिए तो हमें नीचे डिस्क्रिप्शन पर कॉल करके भी पूछ सकते हो। नवा और जूना भी ग्लोब आपको मिलेगा। लाइक सब्सक्राइब करना मत भूलना। जय हिंद।